ગોરવા પોલીસ સ્ટેશનની બહાર ગઈ રાત્રે પુત્રની સામે પિતાની હત્યાનો કમકમાટીભર્યો બનાવ બનતા પોલીસે ફરાર થઈ ગયેલા શાળા બનેવી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગોરવા ગામમાં રહેતા આર્મીજી ઉર્ફે અબ્દુલભાઈ ગાંચીના પુત્ર આરિફ ગાંચીએ પોલીસને કહ્યું છે કે ગઈ રાત્રે 10 વાગે મારા પિતા મારી પાસે આવ્યા હતા અને સોહેલ રાણાએ કોઈ કારણસર બોલાચાલી કરી બે લાફા માર્યા હોવાની વાત કરી હતી, જેથી મેં મારા પિતાને ઘેર જવા માટે કહ્યું હતું. પરંતુ મારા પિતા ઘેર જવાને બદલે ગોરવા પોલીસ સ્ટેશન તરફ ગયા હતા, જેથી હું તેમને પાછળ આવ્યો હતો. આ વખતે ગોરવા ગામના પ્રવેશદ્વાર પાસે અને પોલીસ સ્ટેશનની બહાર સોહેલ અને તેના બનેવી સંદીપ વાઘેલાએ મારા પિતાને રોક્યા હતા. સંદીપે કોઈ સાધન વડે મારા પિતાના માથામાં 2 થી 3 ફટકા મારતા તેઓ ઢળી પડ્યા હતા. આરિફે કહ્યું છે કે મેં મારા પિતાને પમ્પિંગ કર્યું હતું, પરંતુ તેમની બોડી કોઈ રિસ્પોન્સ કરતી ન હતી. 108ને પણ બોલાવી હતી, પરંતુ તે દરમિયાન મારો મિત્ર આવી જતા અમે પિતાને દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા, જેથી ગોરવા પોલીસે સોહેલ રાણા અને સંદીપ રાણા સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો.